हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं अमृतसरना गुरुद्वारा में मळतो खूब ज फेमस एवो कड़ा प्रसाद रेसिपी प्रसादनी छे एटले एक्जेक्ट स्वाद मंदिर में मळे छे एवो तो नहीं आवे, पण हाँ ए कई रीते बने छे ए जरूरथी जाणी शकीए। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो कड़ा प्रसाद बनाववा माटे अहीं एक पेन में आपणे अर्धो कप जेटली खांड लेशुं। तमे घरमां पड़ेली कोईपण कटोरीनुं माप सेट करी शको छो। हवे अर्धा कप खांड सामे 1 कप पाणी उमेरवानुं छे अने हवे आपणे आ खांड अने पाणीने गैस पर राखी अने खांड छे ओगळे त्यां सुधी गरम करवानुं छे। अहीं शुगर सीरप एटले के चासणी नथी बनावવાની, जस्ट आपणी खांड ओगળી जाए એટલું જ गरम करवानुं छे। तो तमे जोई शको छो चमचो वचमां फेरवता जई अने थोड़ीक ज वारमां खांड छे ओगળી जशे त्यारे आपणे गैस छे बंध करी देशुं अने हवे आपणे आ खांड अने पाणीनुं जे मिक्सचर छे एने साइडमां राखी देशुं अने हवे અહીં एक बीजुं पेन लेशुं जेमां आपणे लोट शेकवानो छे। तो અહીં मीडियम गैसनी फ्लेम पर अर्धो कप जेटलो पहला लोट अने त्यारबाद अर्धो कप जेटલું घी। तो माप एकदम सहेલું છે। अर्धो कप घी, अर्धो कप लोट अने अर्धो कप खांड। हवे लोट अने घी छे एने सारी रीते पहला मिक्स करी लेशुं। मैं અહીં मेल्टेड घी लीधुं छे। तमे छामेलुं घी लेता होय तो थोड़ुं ओछुं लेवानुं, कारण के मेल्ट थाय त्यारे बरोबर थई जशे। हवे आ लोटने आपणे शेकवानो छे। तो मीडियम टू लो गैसनी फ्लेम पर आ लोटने आपणे लाइट ब्राउन जेवो शेकवानो छे। અહીં हाई गैसनी फ्लेम न राखવું એ खास याद राखવું અને લોટ શેકતી વખતે સતત આવી રીતે તવીથો છે ચલાવતા રહેવાનો, નહીતર લોટ છે નીચેની સાઈડ છે વધારે શેકાઈ જશે અને ઉપર છે થોડો કાચો રહી જશે। તો એ વસ્તુ ખાસ યાદ રાખવી। આ પ્રસાદ બનાવીએ ત્યારે બે રીતે બની શકે છે। અત્યારે આપણે જે સૌથી પહેલાં ખાંડનું પાણી બનાવ્યું એ રીતે પણ બની શકે છે અને કાચી ખાંડ અને ઉપરથી ગરમ પાણી રેડીને પણ બનાવી શકાય। આપણે અત્યારે ઓછો પ્રસાદ બનાવી રહ્યા છીએ એટલે આપણે આ રીતે ખાંડનું પાણી બનાવ્યું છે, પણ જ્યારે ગુરુદ્વારામાં બહુ ઝાઝી ક્વોન્ટિટીમાં બનતો હોય પ્રસાદ ત્યારે કાચી ખાંડ નાખવામાં આવતી હોય છે। તો હવે લોટ છે એનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને બ્રાઉન કલર જેવો થઈ ગયો છે। તો બસ આપણો આ લોટ શેકાઈને તૈયાર છે। હવે આપણે જે ખાંડનું પાણી બનાવ્યું હતું એ આમાં એડ કરી દઈશું। જ્યારે તમે ખાંડનું પાણી એડ કરો ત્યારે ખૂબ જ ધ્યાનથી કરવું અને ખાંડનું પાણી છે એકસાથે ન નાખતા થોડું થોડું નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું। એકસાથે નાખશો તો લોટમાં છે ગાંઠા પડી જશે। તો તમે જોઈ શકો છો ધીમે ધીમે એડ કરતા જઈ અને મેં બધું જ ખાંડનું પાણી છે આમાં એડ કરી દીધું છે। હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ અહીં ખાંડનું બધું જ પાણી બળી જાય અને શીરામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આ શીરાને સતત ચલાવતા રહેવાનું છે। तो तमे જોઈ શકો છો એમ કે બધું જ ખાંડનું પાણી છે શીરામાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે। તો બસ આપણો આ કડા પ્રસાદ છે તૈયાર થઈ ગયો છે। હવે આપણે ગેસ બંધ કરી અને એને સર્વ કરીએ। તો અહીં મેં એક કટોરીમાં એને લઈ લીધો છે અને ઉપરથી આપણે બદામની કતરણથી એને ગાર્નિશ કરી લેશું। તો હવે આપણો આ ગુરુદ્વારામાં મળતો કડા પ્રસાદની રેસીપી તૈયાર છે। જેવું મંદિરમાં મળે છે એવો એક્ઝેક્ટ સ્વાદ તો નથી જ બનતો, કારણ કે મંદિરના પ્રસાદની વાત અલગ જ હોય છે, પણ હા આ રીતથી એ જરૂર બને છે એ જરૂરથી કહી શકાય। તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।